જય શ્રી કૃષ્ણ, જેનીસ કિચનમાં આપનું સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે સાંજની ચા માટે ખૂબ જ સરસ હેલ્ધી ઘઉંના લોટનો નાસ્તો બનાવીશું। તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ફરસી પૂરી, અને એ પણ આપણે બનાવીશું પૂરી વણ્યા વગર। આપણે 5 થી 10 મિનિટની અંદર તમે ઘણી બધી પૂરી બનાવી શકો એ રીતે આપણે પૂરી બનાવીશું, અને આ એકદમ ખૂબ જ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી પૂરી બને છે। અને વણવાની કોઈ પણ ઝંઝટ નહીં, કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય તો પણ તમે ઝડપથી આ પૂરી બનાવી શકો છો એ રીતે આજે આપણે આ પૂરી બનાવીશું। એકદમ નવી જ રીત છે, તો આખો વિડીયો જરૂર જોજો। અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે। તો ચાલો બનાવીએ ઘઉંના લોટની ફરસી પૂરી। ફરસી પૂરી બનાવવા માટે મેં આ ઘઉંનો લોટ લીધો છે। રોટલી બનાવવા માટે જે આપણે એકદમ ઝીણો લોટ વાપરીએ છીએ, પરાઠા રોટલી બનાવીએ એ લોટ છે આ, એકદમ ઝીણો, અને આ 500 ગ્રામ છે વજનમાં। અને હવે આનો આપણે લોટ બાંધવાનો છે, અને લોટ બાંધતી વખતે શું ધ્યાન રાખવું, કઈ રીતે લોટ બાંધવો, એ બધી જ હું તમને ટિપ્સ આપતી જઈશ કે પૂરી ક્રિસ્પી બનાવવા માટે શું ધ્યાન રાખવાનું હોય છે। તો પૂરી રેસીપી જરૂર જોજો। તો ચાલો આપણે લોટ બાંધીએ। સૌથી પહેલાં આપણે લોટમાં મીઠું નાખીશું। મીઠું આપણે આમાં થોડુંક ચડિયાતું નાખવાનું છે। ફરસી પૂરીમાં થોડુંક મીઠું વધારે હોય ને તો થોડીક ખારાશ પડતી પૂરી સરસ લાગે, એટલે મેં અત્યારે અહીંયા પોણી ચમચી જેટલું મીઠું લીધું છે। તમને ઓછું ફાવતું હોય તો ઓછું પણ નખાય। અને હવે આ મેં અડધી ચમચી જેટલું આખું જીરું લીધું છે, અને એને છે ને હાથમાં આ રીતે થોડુંક મસળીને નાખવાનું। હું અહીંયા અજમાનો ઉપયોગ નથી કરતી, પણ તમને જો અજમો ફાવતો હોય તો જીરું અને અજમો બંને નાખી શકાય, અથવા તો કોઈ પણ એક વસ્તુ પણ નાખી શકાય। હવે આ મેં 15 થી 20 નંગ મરીને આ રીતે અધકચરા ખાંડેલા છે। આનો સાવ ભૂક્કો નથી કરી નાખવાનો, આપણે આ રીતનો અધકચરો ભૂક્કો થાય ને એ રીતનો કરવાનું છે। એને પણ આપણે એડ કરી દઈશું। જો તમને મરી ઓછા ફાવતા હોય તો ઓછા પણ નાખી શકાય, પણ મરીથી જ આનો સ્વાદ આવશે વધારે। અને હવે આને છે ને પહેલાં આપણે થોડું ચમચીથી મિક્સ કરી લઈએ, એટલે જીરું, મીઠું અને મરી સરસ રીતે આની અંદર મિક્સ થઈ જાય, અને પછી આનો આપણે લોટ બાંધવાનો છે। બસ આ સરસ મિક્સ થઈ ગયું છે। હવે આ મેં 8 થી 10 ચમચી જેટલું સિંગ તેલ લીધું છે, અને એકદમ ગરમ કરેલું છે સરસ રીતે। પૂરીને એકદમ ક્રિસ્પી બનાવવી હોય તો તેલને એકદમ ગરમ કરી અને પછી જ એડ કરવાનું છે। મેં અત્યારે સિંગ તેલ લીધું છે, પણ તમે જે કોઈ કુકિંગ ઓઇલ વાપરતા હોય એ તમે એડ કરી શકો। તો આ ગરમ તેલ જ આપણે લોટની અંદર એડ કરી દેવાનું છે, એટલે પૂરી સરસ બને। અને હવે આને છે ને આપણે ચમચીથી પહેલાં મિક્સ કરીશું, કારણ કે તેલ આપણે ગરમ એડ કરેલું છે, એટલે થોડું ચમચીથી મિક્સ થઈ જાય ને પછી આપણે આને હાથેથી મિક્સ કરવાનું છે। તો બસ આ ચમચીથી મિક્સ થઈ ગયું છે, અને હવે આને આપણે હાથેથી મોણ દેવાનું છે। આ રીતે એકદમ હાથેથી મસળીને લોટની અંદર તેલને મિક્સ કરવાનું છે, એટલે તેલ લોટના કણની અંદર એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય, અને પૂરી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જાય। અને આ જો થોડી જ વારની અંદર તેલ લોટમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે, આ રીતે મુઠ્ઠી પડતું મોણ થવું જોઈએ। તો બસ આ આપણું મોણ સરસ રીતે દેવાઈ ગયું છે। હવે લોટ બાંધશું। તો લોટ બાંધવા માટે મેં આ 1 ગ્લાસ જેટલું ગરમ પાણી લીધું છે। પાણી પણ આપણે ગરમ જ ઉપયોગ કરવાનું છે, નોર્મલ પાણીનો ઉપયોગ નથી કરવાનો। તો અત્યારે મેં 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે, અને થોડું એડ કરતા જઈશું, જેમ જરૂર પડે એમ જ એડ કરવાનું, એકસાથે એડ નથી કરી દેવાનું। આનો લોટ આપણે પરાઠા કરતાં થોડો ઢીલો અને રોટલી કરતાં થોડો કઠણ એ રીતનો આપણે લોટ બાંધીશું, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં। તો આટલું પાણી મિક્સ થઈ જાય પછી જ બીજું પાણી એડ કરવાનું, એ રીતે આપણે લોટ બાંધવાનો છે। તો બસ હવે થોડું પાછું હજી પાણી એડ કરી દઈએ, અને જેમ જરૂર લાગે એમ એડ કરતા જઈશું। અને આ લોટને એકદમ સરસ રીતે મસળવાનો છે। જેટલો લોટ સરસ મસળાશે એટલી જ પૂરી સરસ બનીને તૈયાર થશે। તો બસ થોડી જ વારની અંદર આપણે પૂરીનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। આ રીતનો થવો જોઈએ, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં। હવે આપણે થોડુંક તેલ એડ કરીશું, અડધી ચમચી જેટલું, અને ફરી પાછું આને આપણે થોડી વાર માટે મસળી લઈએ। તેલ થોડુંક અંદર મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આ રીતે દબાવીને મસળી લેવાનું, એટલે સરસ થઈ જાય। તો આ લોટ હવે આપણો તૈયાર છે,
એકદમ સરસ. અને હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે અને પછી જ આની આપણે પૂરી બનાવીશું. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. તો હવે પૂરી બનાવવાની શરૂઆત કરીએ. જો આ રીતનો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે, બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. થોડો રેસ્ટ આપીએ ને એટલે એની પૂરી સારી થાય. હવે પૂરી બનાવવા માટે આપણે લોટમાંથી થોડા લુવા બનાવી લઈએ. અત્યારે હું મીડિયમ સાઇઝની પૂરી બનાવવાની છું, એટલે આપણે થોડા લીંબુની સાઇઝના હોય ને એટલા લુવા બનાવીએ છીએ. અને 8 થી 10 નંગ જેટલા આપણે લુવા એકસાથે પહેલાં બનાવી લઈશું. અને આ પૂરી આપણે વણ્યા વગર બનાવવાની છે, નવી જ રીતે. એટલે એકસાથે લુવા બનાવી લીધા છે આપણે. અને હવે આપણે છે ને એક પ્લાસ્ટિક શીટ લેવાની છે, આ રીતની મોટી સાઇઝની હોય ને એવી. અને આ થોડીક વધારે મોટી હોય ને એવી લેવાની. હવે છે ને આની ઉપર આપણે થોડુંક કુકિંગ ઓઇલ લગાવી લઈશું, એટલે ચોટી ના જાય એટલા માટે. તો આની ઉપર આપણે આખા પેપર ઉપર કુકિંગ ઓઇલ લગાવી દીધું. જો આ રીતની મોટી છે, ડબલ થાય ને એ રીતની છે આ મોટી. એક પડ નીચે આવે ને એક ઉપર આવે એ રીતની મોટી હોવી જોઈએ. હવે આપણે જેટલા લુવા બનાવેલા છે ને એ બધાને આની ઉપર આપણે ગોઠવી દેવાના છે. થોડી વચ્ચે જગ્યા રાખવાની છે એટલે પૂરી સરસ રીતે થઈ શકે. તો આ પેપર ઉપર જેટલા નંગ લુવા આવશે એટલા આપણે રાખી દઈએ. લગભગ આની અંદર 8 થી 9 જેટલા લુવા તો એકસાથે સમાઈ જશે ને એકસાથે એટલી પૂરી બનીને તૈયાર થશે. તો આ જો 9 નંગ જેટલા આપણે લુવા રાખી દીધા છે. અને હવે પેપરનો જે બીજો ભાગ હતો એને આની ઉપર આપણે રાખી દેવાનો છે. એમાં પણ આપણે ઓઇલ લગાવેલું છે એટલે ચોટી નહીં જાય. અને હવે એક આ છે ને મેં વાટકી લીધી છે મોટી સાઇઝની, અને વાટકીથી જ આને આપણે ફટાફટ દબાવવાનું છે, પ્રેસ કરવાનું છે એટલે પૂરી બનીને તૈયાર. અને કાંઈ વણવાની પણ ઝંઝટ નહીં અને એકદમ ઝડપથી પૂરી બની જાય. ફરસી પૂરી થોડી જાડી જ હોય છે એટલે આને થોડી જાડી રાખવાની છે. આપણે એકદમ સૌ પતલી નથી કરવાની, થોડી જાડી રહીને એ રીતે. બસ 1 થી 2 વખત આને પ્રેસ કરશો ને એટલે પૂરી બનીને તૈયાર થઈ જશે. તો એકદમ ઝડપથી જો લગભગ 1 મિનિટ જેટલું જ થયું હશે અને 8 થી 9 નંગ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ પેપર આપણે ઉપરથી હટાવી લઈશું. જો ઓઇલ લગાવેલું છે એટલે ચીપકે પણ નહીં. અને હવે એક છરીની મદદથી આપણે છે ને આ પૂરીની અંદર થોડા કાપા પાડી દઈશું, એટલે પૂરી તળતી વખતે ફૂલાઈ ના જાય. જો આ રીતે કાપા નહીં પાડો તો પૂરી ફૂલાઈ જાય. અને ફરસી પૂરીમાં આ રીતે છરીની મદદથી કાપા પાડવાના જ હોય છે, અથવા તો તમારે કાંટા ચમચીથી હોલ પાડવા હોય તો એ રીતે પણ કરી શકો. તો આ બસ પૂરી આપણી બધી વણાઈ અને તૈયાર છે. હવે આને તળી લઈશું. તો આ છે ને મીડિયમ તેલ ગરમ કરેલું છે, એકદમ ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં, એ રીતનો મીડિયમ છે. અને ગેસનો તાપ પણ આપણે થોડો ધીમો રાખવાનો છે. ધીમા તાપે આ પૂરી તળાશે ને એટલે એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો આ એક સાઈડથી થોડી ગોલ્ડન થઈ જાય ને અને પછી જ આપણે આને પલટાવવાની છે, ત્યાં સુધી નહીં પલટાવીએ. તો નીચેથી થોડી જો ગોલ્ડન થઈ ગઈ છે તો આને આપણે પલટાવી લઈએ. તો આ રીતે થોડી વારે ફેરવતા રહીશું અને જ્યાં સુધી એનો એકદમ ગોલ્ડન કલર સરસ ના આવી જાય ત્યાં સુધી આને આપણે ફ્રાય થવા દેવાની છે, પણ થોડી વારે પલટાવતું રહેવાનું. તો જો આ એકદમ સરસ કલર આવી ગયો છે, ગોલ્ડન આ રીતનો કલર આવવો જોઈએ. તો બસ હવે આને આપણે પ્લેટમાં લઈ લઈશું. જો આ રીતનો કલર થવો જોઈએ, ગોલ્ડન, બહુ વધારે પડતો ડાર્ક પણ નહીં અને લાઇટ પણ નહીં, એ રીતનો થવો જોઈએ. અને આ પૂરી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય. તો આ રીતે બધી પૂરી આપણે તળી લઈએ. તો બધી જ પૂરી આપણે તળી લીધી છે. જો એકદમ સરસ, જોઈને જ ખાવાનું મન થાય એવી છે પૂરી. અને વણવાની પણ ઝંઝટ નહીં, એકદમ ઝડપથી બની જાય. બાળકોને નાસ્તામાં દેવી હોય તો પણ ચાલે, અથવા તો તમે ક્યાંય પણ ટૂરમાં કે ક્યાંય ટ્રાવેલિંગ કરવાનું હોય ત્યારે સાથે રાખો તો પણ સરસ. અને કોઈ મહેમાન આવ્યા હોય તો પણ તમે ઝડપથી બનાવી શકો. તો કેવી લાગી તમને મારી આ રેસીપી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.